हेलो मित्रों, आज नवा विडियो में तमारुं स्वागत है। आज विडियो में तमने नवी इफेक्ट में टीमली स्टेटस बनाता शीखवाड़ीश। ते माटे तमे विडियो पूरो जोजो अने चेनल पर नवा होय तो चेनल ने सब्सक्राइब करी लेजो। चलो मित्रों, आजनो विडियो स्टार्ट करीशुं। मित्रों, स्टेटस बनाववा माटे तमारे अलाइट मोशन एप्लिकेशन जरूर पड़शे मित्रों, जेनी लिंक तमने डिस्क्रिप्शन मांथी मळी जशे। ज्यांथी तमारे डाउनलॉड करीने ओपन करी लेवानुं रहेशे। ओपन करीने मित्रों जे प्रोजेक्ट मोशन देखाय तेना उपर तमारे क्लिक करी मित्रों ए तमारे बीटमार्क प्रोजेक्ट तमारे अलाइट मोशन एप्लिकेशन में वेरीफाई करी लेवानुं रहेशे, जेनी पण लिंक तमने डिस्क्रिप्शन में मळी जशे। आ तमने सॉन्ग अने बीटमार्क आपेला रहेशे। त्यां तमारे शरूआत में आवीने मित्रों प्लस ना आइकन पर क्लिक करीने मीडिया पर जवानुं रहेशे। मीडिया पर जईने मित्रों ए तमने फोटा शो करशे मित्रों। एथी तमारे कोई एक फोटो लई लेवानो। फोटो लीधा पछी उपर जे तमने 3 टपका देखाय छे तेना उपर तमारे क्लिक करीने मित्रों जे 5मा नंबरनो फिल कम्पेज एरिया लखेलुं छे तेना उपर तमारे क्लिक करी देवानुं रहेशे। एटલું કર્યા પછી મિત્રો જે તમને તીરનું આઇકન દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરશો એટલે તમે આગળના બીટમાર્ક આવી જશો। ત્યાં આવીને જે વધારાનો ફોટો છે તેને તમારે કટમાં આવી લેવાનો રહેશે। આટલું કર્યા પછી મિત્રો ફરીથી પ્લસના આઇકન ઉપર ક્લિક કરીને મીડિયા પર જવાનું રહેશે। મીડિયા પર જઈને મિત્રો તમારે અહીંયા બીજો ફોટો લઈ લેવાનો રહેશે। બીજો ફોટો લીધા પછી ઉપર જે તમને 3 ટપકા દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો ફિલ કમ્પેજ એરિયા ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે। એટલું કર્યા પછી મિત્રો તમારે जे तमने मित्रों तीरનું आइकन देखाय छे જોઈ શકો તે तीरना आइकन पर तमारे क्लिक करीने मित्रों तमारे આગળના બીટમાર્ક આવી जशो। ત્યાં આવીને જે વધારાનો ફોટો છે તેને તમારે કટમાં આવી દેવાનો રહેશે। આવી રીતના મિત્રો ફરીથી પ્લસના આઇકન ઉપર ક્લિક કરીને ત્રીજો ફોટો લઈ લેવાનો રહેશે। મિત્રો હું તમને 3 ફોટા એડ કરતા શીખવાડી દઉં છું અને તમારે મિત્રો તમારી જાતે બીજા જોઈ શકો આ બધા બીટમાર્ક ફોટા એડ કરી લેવાના રહેશે। હું વિડિયો પોઝ કરી લઉં છું। તમે જોઈ શકો છો આપણે બધા બીટમાર્ક ફોટા એડ કરી લીધા છે મિત્રો। પછી તમારેથી બેક જઈને મિત્રો ઇફેક્ટવાળો પ્રોજેક્ટ પણ તમારી અલાઇટ મોશન એપ્લિકેશનમાં વેરીફાઈ કરી લેવાનો રહેશે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે। જેને તમે ઓપન કરશો એટલે તમને 2 ફોટા જોવા મળે છે। તમે જોઈ શકો છો જેમાંનો મિત્રો તમને પહેલા નંબરનો ફોટો છે મિત્રો તે ફોટા ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને મિત્રો તમને ડાબી તરફ 3 ટપકા દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે કોપી ઇફેક્ટ કરી લેવાનું રહેશે। એટલું કર્યા પછી મિત્રો એથી તમારે બેક જઈને મિત્રો બીટમાર્ક પ્રોજેક્ટ ઓપન કરી લેવાનો રહેશે। ઓપન કરીને મિત્રો એ તમારે નીચે જતું રહેવાનું રહેશે। મિત્રો નીચે જશો એટલે મિત્રો જોજો પહેલા નંબરનો ફોટો આવે છે મિત્રો તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને મિત્રો ડાબી તરફ 3 ટપકા દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે। આટલું કર્યા પછી મિત્રો તમારે જોઈ શકો ઇફેક્ટ લાગી છે। પછી મિત્રો એ તમારે સોરી મિત્રો જે બીજા નંબરનો ફોટો છે મિત્રો તેમાં પણ તમારે લગાડવાનો રહેશે। મિત્રો જોઈ શકો છો તેની બાજુનો બીજા નંબરનો ફોટો છે તેના ઉપર તમારે ક્લિક કરી મિત્રો તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને મિત્રો તમને ડાબી તરફ 3 ટપકા દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે। આ રીતના એટલે તમારે 2 ફોટામાં ઇફેક્ટ લાગી જશે। પછી મિત્રો જે ત્રીજા નંબરનો ફોટો આવે છે તેને તમારે છોડી દેવાનો રહેશે। મિત્રો પછી તેના છોડ્યા પછી ફરીથી 2 ફોટા નાના આવે છે। તમે જોઈ શકો તેમાંનો જે પહેલા નંબરનો ફોટો છે તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે। પછી મિત્રો એ તમારે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે। આટલું કરી આવી રીતના મિત્રો તમારે પેસ્ટ કરી દેવાનું રહેશે। પછી મિત્રો ફરીથી તમારે બીજો ફોટો તેની બાજુનો નાનો આવે છે તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને મિત્રો તમને ડાબી તરફ 3 ટપકા દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે। આવી રીતના 2 ફોટા ઉપર આપણે પહેલાં ગઈ પછી ફરીથી મિત્રો તમે જો મોટો ફોટો આવે છે તેને છોડી દેવાનો રહેશે। પછી મિત્રો ફરીથી 2 ફોટા નાના આવે છે તે બંનેમાં ઇફેક્ટ લગાડી દેવાનો રહેશે। મિત્રો પછી મિત્રો ફરીથી મોટો હોય તેમ મિત્રો તમારા નાના ફોટા ઉપર ઇફેક્ટ લગાડીને એક ફોટો છોડી દેવાનો રહેશે છેલ્લે લગી મિત્રો। અને મિત્રો તમને સ્ટેટસ એડિટિંગ કરવામાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવે તો મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરીને મેસેજ કરી શકો છો મિત્રો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે। તમે જોઈ શકો આપણે બધા નાના ફોટા ઉપર ઇફેક્ટ લાગી ગઈ છે। પછી અહીંથી બેક જઈને મિત્રો ઇફેક્ટવાળો પ્રોજેક્ટ ફરીથી ઓપન કરી લેવાનો રહેશે। ઓપન કરીને મિત્રો એ તમને જોઈ શકો બીજા નંબરનો ફોટો આવે છે મિત્રો 2 ફોટા ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે। પછી મિત્રો એ તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને મિત્રો ડાબી તરફ 3 ટપકા દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે કોપી ઇફેક્ટ પહેલા નંબરનું ઓપ્શન છે તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે। આટલું કર્યા પછી મિત્રો એથી બેક જઈને મિત્રો બીટમાર્ક પ્રોજેક્ટ ફરીથી ઓપન કરી લેવાનું રહેશે। ઓપન કરીને મિત્રો એ તમારે નીચે જતું રહેવાનું રહેશે। નીચે જઈને મિત્રો તમે આગળના 2 ફોટામાં આપણે ઇફેક્ટ લગાડી છે તે બંનેને છોડી દેવાનો રહેશે।
બંનેને છોડીને જે ત્રીજા નંબરનો ફોટો આવે છે તેમાં આપણે ઇફેક્ટ નથી લગાવી, તેના ઉપર તમારે ક્લિક કરી મિત્રો એ તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે. ત્યાં જઈને મિત્રો ડાબી તરફ 3 ટપકા ડાબી તરફ 3 ટપકા દેખાય છે, તેના ઉપર તમારે ક્લિક કરી મિત્રો એ તમારે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે. આ રીતના જોજો કે ઇફેક્ટ લાગી ગઈ છે. પછી મિત્રો ફરીથી 2 ફોટામાં આપણે ઇફેક્ટ લગાડેલી આવે છે, તેમાં નથી લગાડવાની મિત્રો. આવી રીતના મિત્રો તમારા સ્ટેટસની છે લગી જેટલા ફોટા બાકી છે તે બધા મોટા ફોટામાં ઇફેક્ટ લગાડી દેવાની રહેશે. અને મિત્રો તમે ટેલિગ્રામ જોઈન ના કર્યું તો તમે પ્લીઝ ટેલિગ્રામ પણ જોઈન કરી લેજો મિત્રો, જેની લિંક તમે ડિસ્ક્રિપ્શનમાં છે, અથવા તમે ટેલિગ્રામમાં જઈને સર્ચ પણ કરી શકો છો જે કે એડિટિંગ મિત્રો. આ રીતના જોઈ શકો છો આપણે ઇફેક્ટ લાગી ગઈ છે. ફરીથી બંને ફોટામાં ઇફેક્ટ લગાડેલી છે તેમાં છોડી દેવાનું રહેશે મિત્રો. આ રીતના મોટા ફોટામાં ઇફેક્ટ લગાડી દેવાનું રહેશે મિત્રો, જોઈ શકો છો. તેના ઉપર તમારે ક્લિક કરીને પેસ્ટ ઇફેક્ટ કરી દેવાનું રહેશે મિત્રો. આ રીતના મિત્રો તમે ફરીથી 2 ફોટા નાના છે તેમાં છોડી દેવાનું રહેશે. પછી મિત્રો ફરીથી ફોટો મોટો આવે છે તેમાં ઇફેક્ટ લગાડી દેવાનું રહેશે મિત્રો. આ રીતના મિત્રો ઇફેક્ટ લગાડી દેવાનું છે. હું વિડીયો પોઝ કરી લઉં છું. તમે જોઈ શકો આપણે બધા ફોટામાં ઇફેક્ટ લાગી ગઈ છે ને આપણું સ્ટેટસ બનીને રેડી થઈ ગયું છે. તેને તમારે સેવ કરવા માટે ઉપર જે સેટિંગની બાજુમાં ચોરસ આઇકન દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરીને મિત્રો એ તમારે નીચે એક્સપોર્ટનો ઓપ્શન આવી જશે, તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે મિત્રો. ચલો મિત્રો આજના વિડીયોમાં આટલું જ હતું. આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું.